સુરત જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા મંગળવારે એક આવેદનપત્ર સુરત જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું. ભાજપ પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ કરેલી રાહુલ ગાંધી ઉપર કરેલી ટિપ્પણીના અનુસંધાનમાં મહિલા કોંગ્રેસની આગેવાનો કલેક્ટર કચેરી એકત્ર થઈ હતી. ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ સોનિયા ગાંધી વિરુદ્ધ કરેલા ટિપ્પણીથી સુરત મહિલા કોંગ્રેસમાં રોષ જોવા મળી રહ્યો છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ મહિલાઓએ માંગણી કરી હતી કે જીતુ વાઘાણીએ જે રીતે અભદ્ર ટિપ્પણી સોનિયા ગાંધી ઉપર પણ કરી હતી તેનાથી મહિલાઓની ગરિમા લજવાય છે અને તેમણે કરેલી ટિપ્પણી બદલ તેમણે જાહેરમાં માફી માંગવાનો અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. જો કે જીતુ વાઘાણીએ કરેલી ટિપ્પણી દ્વારા ઉચ્ચારવામાં આવેલા શબ્દોથી ચારે બાજુથી તેમની ઉપર ફિટકાર વર્ષ્યો હતો, જેનાથી વાકેફ થયેલા વાઘાણીએ મંગળવારે દિલગીરી વ્યક્ત કરી હતી. અમે આજે કલેક્ટર કચેરીએ જીતુ વાઘાણીએ ગઈકાલે જે માતાના ધાવણ પર નિવેદન આપ્યું છે એને લઈને આવેદનપત્ર આપવા માટે સુરત શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે ભેગા થયા છે અને જીતુ વાઘાણીનો અમે વિરોધ કરીએ છીએ અને આ દૂધની બોટલ જે બહારનું દૂધ છે એ અમે એમને આપીએ છીએ. એમણે કદાચ એમના માતાનું દૂધ પીને એમનું પોષણ નહીં થયું હોય અને કુપોષણનો શિકાર થઈને એમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે અને આવા નિવેદનો આપે છે. આ એક એકદમ શર્મનાક ઘટના કહેવાય જે એમણે માતાના દૂધ માટે અને ધાવણ માટે જે કીધું છે એના માટે એમણે જાહેરમાં માફી માંગવી જોઈએ અને અમે કલેક્ટરશ્રીને નિવેદન આવેદનપત્ર માટે આપવા માટે પણ આવ્યા છે કે જીતુ વાઘાણી રાજીનામું આપે.